આજે આપણે એક વિરાસતની યાદ કરવાના છીએ જે ગુજરાતની ધરતીની સુગંધ અને લોકસંગીતની આત્મા સાથે જોડાયેલ છે. દિવાળીબેન ભીલ 1943માં એમનો જન્મ, 2016માં શી પાસ આઉટ. ગુજરાતી લોક ગાયિકા જેમને સૌપ્રથમ ગુજરાતની કોયલ તરીકે ઓળખવામાં આવ્યા. એક સામાન્ય આદિવાસી પરિવારમાંથી આવીને પોતાની સ્વર શક્તિ અને સરળતા દ્વારા તેમને ગુજરાતના લોક સંગીતને વિશ્વભરમાં ઓળખ અપાવી. લગ્ન ગીતો, ગરબા અને ભજનોમાં તેમનો અવાજ આજે પણ જીવંત છે. ખાસ કરીને તેમના ગવાયેલા લગ્ન ગીતો આજે પણ દરેક લગ્નમાં ગુંજે છે. પેઢીથી પેઢી આગળ વધી રહ્યા છે અને આજે આપણે એ જ વારસાને જીવવા જઈ રહ્યા છીએ. આજે આપણે દિવાળીબેન ભીલના લગ્ન ગીતોને માણીશું. સાથે સાથે દુલ્હનની મહેંદીથી લઈને લગ્નની વિદાય સુધીની આખી સફર પણ જોઈશું. ચાલો બધા ભેગા મળીને આપણે દિવાળીબેન ભીલના લોકગીતો અને લગ્ન ગીતોનો વારસો જોઈશું, which has been choreographed by Hitakshi Sheth and the PCMC gang. So let's hear it up. દિવાળીબેન ભીલનો સુંદર વારસો. હાથમાં મહેંદીનો રંગ ચડી રહ્યો છે, પણ દિલમાં નવા સપનાઓ રંગાઈ રહ્યા છે. એક દીકરી ધીમે ધીમે દુલ્હન બની રહી છે. મહેંદીના રંગ પછી હવે છે માંડવાની વિધિ. શુભ કાર્યની શરૂઆત ગણેશજીના આશીર્વાદથી, મીંઢોળની મીઠાશ અને પીઠીના હળદરમાં છુપાયેલું સ્નેહ. આ છે ઘર છોડતા પહેલાના છેલ્લા નિર્દોષ પળો. वक्रतुंड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा.
માંડવાની વિધિ પછી શરૂ થાય છે સંગીતની ધમાલ. તાલ અને ખુશીઓથી ઝૂમી ઉઠે છે આ માહોલ. બાળપણથી લઈ આજ સુધીની યાદો આજે મસ્તીમાં રંગાઈ ઉઠી છે. કન્યા પધરાવો સાવધાન. અગ્નિને સાક્ષી રાખીને આજે બે લોકો એક થવા જઈ રહ્યા છે. દરેક ફેરા સાથે એક નવું વચન, એક નવી શરૂઆત. સાથ આપવાનું, સમજવાનું, પ્રેમ અને વિશ્વાસથી જીવન જીવવાનું. આ 4 ફેરા માત્ર ફેરા નથી, એક સુંદર જીવન સફરની શરૂઆત છે. એક તરફ નવા સપનાઓની શરૂઆત અને બીજી તરફ છૂટતું ઘર. દીકરીની સાથે સાથે આખા પરિવારના લોકો આંખ ભીની કરીને ઊભા છે. આ વિદાયના પળોમાં દરેક સ્મિત પાછળ છુપાયેલી છે હજારો લાગણીઓ. થોડી શબ્દોમાં વ્યક્ત થઈ શકે એવી અને થોડી હંમેશા દિલમાં રહી જાય.
દીકરી તો મારી પ્રાણ કેવા, દીકરી તો મારી પ્રાણ કેવા. આ વિદાયમાં સંભળાય છે દુલ્હનની આંખોના વહેતા આંસુ અને નવી જિંદગી શરૂ કરવાની ખુશી. અને એની સાથે સંભળાય છે લોક સંસ્કૃતિની ધૂન જે દિવાળીબેન ભીલે આપણને અમૂલ્ય વારસા રૂપે સોંપી છે.